गुजराती कॉम्प्यूटर नॉलेज चैनल अंदर विंडोज ऑपरेटिंग सिस्टम इंस्टॉलेशन शुरू करूँ छूँ। तो विंडोज ओएस माइक्रोसॉफ्ट कंपनी जे विंडोज क्रिएट करे छे। तो ऑपरेटिंग सिस्टम एटले शुं ए मैं बीजा विडियोनी अंदर समजावीश, पण अत्यारे विंडोज ऑपरेटिंग सिस्टम शुं छे एना विषे समझ्યું। विंडोज ओएस जे छे ए क्रिएट करे छे माइक्रोसॉफ्ट कंपनी थ्रू। तो माइक्रोसॉफ्ट कंपनी जे छे ए अलग अलग प्रकारनी ऑपरेटिंग सिस्टम बनावे छे, एनुं नाम आपे छे विंडो। तो कॉम्प्यूटर विंडो नी ओएस नी जनरेशन नी बात करिए तो ओएस नी जनरेशन शुं होय छे, केवी रीते अहींया आगळ अलग अलग प्रकारना एडिशन माइक्रोसॉफ्ट कंपनीए बनाव्या छे। अहींया आगळ तो अहींया आगळ पर्सनल क्लायंट ओएस અને ઘણું બધું તમને હું સમજાવીશ આ વિડીયોની અંદર। તો પાછળના જેટલા પણ તમને માઇક્રોસોફ્ટ વર્ડની અંદર બેઝિક પ્રેક્ટિસના વિડીયો જોઈ લેજો। આ વિડીયોની અંદર હું શરૂઆત કરીશ કે કેવી રીતે વિન્ડોની ઓએસ ઇન્સ્ટોલ કરવાની આપણા કોમ્પ્યુટરની અંદર। તો એ ઇન્સ્ટોલ કરતાં પહેલાં આપણે સમજવાનું છે કે ઓએસ એટલે કેટલા ટાઈપની ઓએસ છે અને ઓએસ એટલે શું એ મેં નેક્સ્ટ વિડીયોની અંદર ને આગળના વિડીયોની અંદર સમજાવીશ તમને। તો ચલો આપણે વિડીયોને શરૂ કરીએ। તો કોઈ પણ કમ્પ્યુટર હોય, પહેલા ડેસ્કટોપ હોય या લેપટોપ હોય, ગમે તે કોમ્પ્યુટર હોય, પહેલા વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમની વિન્ડો ડોસ નામની ઓપરેટિંગ સિસ્ટમ આવતી। એની અંદર ફક્ત કમાન્ડ સિસ્ટમ આવતી, કમાન્ડથી ચાલતી આપણે જે આપણા કમાન્ડ પ્રોમ્પ્ટ ચલાવી છે એવી રીતે વિન્ડોઝ ડોસ સિસ્ટમ ઇસ્તેમાલ થતી હતી। આવી રીતે જે માઉસ ફરે છે, માઉસ તમને દેખાય છે એવું પહેલાં ઓપરેટિંગ સિસ્ટમમાં નહોતું આવતું, કારણ કે એ ગ્રાફિક ટેકનોલોજી નથી અને એ ફક્ત ખાલી પ્રોગ્રામ પર ચાલતેલું વિન્ડોઝમાં, તેને નામ આપ્યું વિન્ડોઝ ડોસ કમાન્ડ। ત્યારબાદ વિન્ડોઝ ઓએસ 95 પહેલી વાર हमारी सामने ग्राफिक वालों एकदम नानकड़ू प्रोग्राम आवे एनी माटे जो ऑपरेटिंग सिस्टम बनी। तो 1995 હવે જનરેશનની વાત કરીએ તો અલગ અલગ પ્રકારની જે કેટલાક વર્ષો પછી અલગ અલગ રિસર્ચ થાય છે, અલગ અલગ પ્રોગ્રામ એન્જિનિયર આવે છે, એના ડિપાર્ટમેન્ટ આવે છે અને માઇક્રોસોફ્ટ કંપની પછી એ પોતાની ડિઝાઇનિંગ પ્રમાણે ઓએસની લેબની અંદર એક ક્રિએટિવિટી હોય છે। તો અલગ અલગ પ્રકારના કોમ્પ્યુટરના જે C++, જાવા, પાયથોન, રૂબી, HTML5 ટાઈપના પ્રોગ્રામ એન્જિનિયર હોય છે, તે આવી ઓપરેટિંગ સિસ્ટમ ક્રિએટ કરે અને બનાવે છે। તો પછી તમે જોઈ શકો છો કે લેપટોપ હોય તો વિન્ડોઝ ઓએસ 2000 आई तो आ पर्सनल क्लायंट ओएस નો મતલબ છે કે તમે પર્સનલ કોમ્પ્યુટર માટે યુઝ કરી શકો છો। ઓકે, પછી વિન્ડોઝ XP ટેકનોલોજી આવી, मतलब विंडोज XP आई। અહીં આગળ આપણે વિન્ડોઝ વિસ્ટા જોઈ શકો છો। ઓકે, ત્યાર પછી આવી વિન્ડોઝ 7, બરાબર છે। તો અહીં આગળ વિન્ડોઝ 7 જે છે આપણે એ સમજવાનું છે। હું શરૂઆત કરીશ વિન્ડોઝ 7 થી અને વિન્ડોઝ 7 શું છે એ તમને ઓપરેટિંગ સિસ્ટમ શું છે પહેલાં હું તમને આગળના વિડીયોમાં સમજીશ અને પછી વિન્ડોઝ 7 ઇન્સ્ટોલેશન વિશે સમજીશું। એના માટે કઈ કઈ પ્રકારની શરતો છે, 32 બીટ શું હોય છે, 64 બીટનું CPU શું હોય છે, એ બધું હું સમજાવીશ। પણ અત્યારે આ પહેલા વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે આ બેઝિક ચાલી રહ્યું છે અને પછી ત્યારબાદ કંપનીએ બનાવ્યું વિન્ડોઝ 8। પછી વિન્ડોઝ 8ની અંદર માય કોમ્પ્યુટરનો આઇકોન નહોતું મળતું, એટલા માટે કંપનીએ વિન્ડોઝ 8.1 નામની ઓપરેટિંગ સિસ્ટમ બનાવીને ઇન્ટ્રોડ્યુસ કરાયું। પછી વિન્ડોઝ 10 આવી, તમે યુઝ કરતા હશો અને ત્યારબાદ હાલમાં વિન્ડોઝ 11 છે। ભવિષ્યમાં હોઈ શકે છે કે વિન્ડોઝ 11 પછી પણ બધા અલગ અલગ પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ નીકળે। તો પર્સનલ અને ક્લાયન્ટ ઓએસ ટાઈપની જે છે તમારી સામે જોશે કે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે। અહીં આગળ હવે આપણે આગળ જઈએ કે
લેપટોપ પણ બહુ બધા ઘણા ટાઈપના ઓપરેટિંગ સિસ્ટમને સપોર્ટ કરે છે. તો આ માઇક્રોસોફ્ટ કંપની તમે જોઈ શકો છો કે આવી રીતે ઓપરેટિંગ સિસ્ટમ ક્રિએટ કરતી રહેશે. તો આ જે છે ઓપરેટિંગ સિસ્ટમ એક માઇક્રોસોફ્ટ કંપની તરફથી પર્સનલ ક્લાયન્ટ ઓએસ બનાવે છે. હવે આપણે વાત કરીએ કે અહીંયા આગળ માઇક્રોસોફ્ટ કંપની એના સિવાયની બીજી કઈ ટાઈપની ઓએસ બનાવે છે. તો બીજી છે સર્વર ટાઈપની ઓએસ. સર્વર કોને કહેવાય કે બધા કોમ્પ્યુટરને કંટ્રોલ કરતી હોય એવી ઓએસ. હું આના પણ વિડીયો લઈને આવીશ અને પણ કોર્સની વિડીયો લઈને આવીશ. અને જ્યારે હું સર્વર બનીશ ત્યારે એકદમ ડીપલી અને વધારે હું એક્સપિરિયન્સ અને સાથે સાથે પ્રેક્ટિકલ સમજાવીશ. બરાબર છે કે સર્વર કેવું હોય છે, હાર્ડ ડિસ્ક કેવી હોય છે, બધું તમને ઓપરેટિંગ સિસ્ટમ સમજાવીશ. તો અહીંયા આગળ સર્વર ઓએસ તો પહેલાં જે આવી વિન્ડો NT નામની ઓએસ આવી બનાવી તે ટાઈમ પર નેટવર્ક પર ચાલવાવાળી એકદમ નાનીકડી ઓપરેટિંગ સિસ્ટમ બનાવવામાં આવી. ત્યારબાદ NTની ઉપર રિસર્ચ કરીને અલગ પ્રકારના ડેવલપર્સે વિન્ડોઝ સર્વર 2000 બનાવ્યું. હવે ત્યાર પછી વિન્ડોઝ 2003 બનાવવામાં આવ્યું. વિન્ડોઝ સર્વર 2003ની અંદર પણ અલગ અલગ પ્રકારના હાર્ડવેર ચેન્જ થયા. આ કોમ્પ્યુટર અલગ ટાઈપના બનાવવામાં આવ્યા. વિન્ડોઝ સર્વર 2008 તમે જોઈ શકો છો કે ત્યારબાદ વિન્ડોઝ 2008 રિલીઝ 2 હાલમાં અત્યારે જેટલા પણ લેટેસ્ટ યુઝ કરે છે 2012 ઇસ્તેમાલ કરે છે અને વિન્ડોઝ 2012 રિલીઝ 2 ઓકે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે વિન્ડોઝ સર્વર 2016 હવે આવ્યું છે. આના પછી 2019 આવી છે અને પછી હાલમાં અત્યારે જ લોન્ચ થઈ છે વિન્ડોઝ સર્વર 21 અને ફ્યુચરમાં પણ અલગ અલગ પ્રકારની સર્વરની ઓપરેટિંગ સિસ્ટમ તમારી સામે મળી શકે છે અને એના અલગ અલગ પ્રકારના ફીચર તમને મળી શકે છે. તો પહેલાં જે વિન્ડોઝ NT હતી તે હતા ડેસ્કટોપની અંદર હતી. પણ વિન્ડોઝ સર્વર 2003ની અંદર ઘણા બધા ફીચર આવ્યા. એની માટે અલગ અલગ ટાઈપના ફ્લેટ ટાઈપના સર્વર ક્રિએટ કર્યા અને વિન્ડોઝ 2008 પછી તો વધારે ઘણું ચેન્જિંગ થવા માંડ્યું અને પછી વિન્ડોઝ 2012ની અંદર બ્લેડ સર્વર આવવા માંડ્યા આવા. ઓકે. તો જ્યારે હું સર્વરની પ્લેલિસ્ટ લઈને આવીશ, સર્વરના જો કોર્સ લઈને આવીશ ત્યારે તમને કમ્પ્લીટલી હું સમજીશ. તો સર્વર શીખવા માટે તમને ઘણું બધું નોલેજ હોવું જોઈએ. પહેલાં તો તમને બેઝિક આવડવું જોઈએ, પછી તમને નેટવર્ક આવડવું જોઈએ. પહેલાં તમને હાર્ડવેર બેઝિક હાર્ડવેર, પછી નેટવર્ક, પછી કેવી રીતે એથિકલ હેકિંગની અંદર પછી તમને ઘણું બધું સિસ્કોનું આવડવું જોઈએ. ત્યારબાદ સર્વર શીખવું પડે, નહીં તો તમને આવડે નહીં. તો તમને આટલું ખબર પડી ગઈ કે સર્વર સાઇડની ઓએસ અને ક્લાયન્ટ સાઇડની ઓએસ બનાવે છે માઇક્રોસોફ્ટ કંપની. આના અલાવા બીજી પણ કંપની છે જેને કહેવાય છે રેડ હેટ લિનક્સ કંપની. એ પણ ફેમસ છે અને રેડ હેટ લિનક્સ કંપની બહુ એક અલગ પ્રકારની હોય છે. તો જેટલી પણ છે તમે સર્વર ઓપરેટિંગ સિસ્ટમ અથવા તો સર્વરના અલાવા પર્સનલ અને આવી ક્લાયન્ટ ઓપરેટિંગ સિસ્ટમની માટે તમને પે કરવું પડે છે. ઓકે, પૈસા આપવા પડે છે કેમ કે એનું લાઇસન્સ તમારે પરચેસ કરવું પડે છે. ત્યારબાદ તમને એની એક્ટિવેશન કી તમને મળી શકે છે. કેમ કે કેટલા ફીચર જે હોય છે એ પૈસા આપશો તો જ તમારા ફીચર અંદર સર્વરની ઓપરેટિંગ સિસ્ટમ મતલબ કે કોમ્પ્યુટરની કોઈ પણ સર્વર હોય કે વિન્ડો 8 હોય, વિન્ડો 1 હોય, વિન્ડો 7 હોય, 10 હોય કે 11 હોય તો એ એક્ટિવ થશે, નહીં તો એક્ટિવેટ થાય નહીં. તો આવી રીતે જે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ તમે જોઈ શકો છો કે ક્રિએટ કરે છે એ પ્રકારની કંપની ઓપરેટિંગ સિસ્ટમ. હવે આપણે આના આગળના વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે ઓપરેટિંગ સિસ્ટમ શું છે, એની કન્ડિશન શું હોય છે, 32 બીટ OS શું છે, 64 બીટ OS શું છે અને આપણા કોમ્પ્યુટરની અંદર OS ઇન્સ્ટોલ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું તે આ બધું તમારી સામે હું કમ્પ્લીટલી લઈને આવીશ. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બેલ આઇકોન પર ક્લિક કરો અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરો. તો થેન્ક યુ, હેવ અ નાઇસ ડે. નેક્સ્ટ ટાઈમ આપણે કન્ટિન્યુ ઓન વોટ ઇઝ ધ OS. તો શું હોય છે ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરની અને ઓપરેટિંગ સિસ્ટમ વગર આપણું કોમ્પ્યુટર શું થઈ શકે છે તે હું સમજાવીશ. તો કોઈ પણ પ્રકારની તમને વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ તમે ઇન્સ્ટોલ કરી શકો છો તમારા કોમ્પ્યુટરની અંદર, પણ એના હાર્ડવેરની રિક્વાયરમેન્ટ હોવી જોઈએ. ઓકે. તો વિન્ડોઝ 7 છે, વિન્ડો 8 છે, વિન્ડો 8.1 છે, વિન્ડો 10 છે, બધાની હું ઇન્સ્ટોલેશન કેવી રીતે કરવાનું આવે છે હું તમને સમજાવીશ. બરાબર છે. તો થેન્ક યુ અને આપણે વિડીયોમાં મળીશું.